गुड मॉर्निंग स्टूडेंट्स, आज आप धोरण सात में गुजराती विषय में अभ्यास करना छे। आप आग जो तो आप प्रश्नों जवाब अग्यार भंडोड़ो एना प्रश्नों जवाब करता था। तो चलो हमें आगे बढ़िए। वर्णन करो मित्रों, हवे अहीं कृष्णना पहेरवेशनुं वर्णन करवानुं छे। तमे कविता सांभळी समझ पण मेळवी एटले तमने जरूर आवडशे। श्री कृष्णे माथे मेवाड़ी कसबी फेंटो पहेर्यो छे, एमनी बाएं बाजुबंद अने पोंचीए रुद्राक्षनी माळा शोभी रही छे। बन्ने हाथनी आंगळीओमां वेढ पहेर्या छे, पगमां राठोड़ी मोजड़ी पहेरी छे। ईंधाथी सुरवाल पहेरेला कृष्ण खूब ज सुंदर लागे छे। जोड़ता जोड़ दोस्तों, अहीं वाक्यो अ अने ब विभाग में वहेंचाई गया छे। तमारे वांची अने वाक्यों ने योग्य रीते जोड़ी देवाना छे। अ विभाग में अंक लख्या छे अने ब विभाग में खाली खाना आपेला छे। बंद बेसता वाक्यना अंक ने सामेना योग्य खाना में लखी जोड़ी बनावानी छे। पहलू वाक्य बनावीए, हिंडोळाने सोनानी सांकळे बांध्यो छे, एटले ब विभागना छेल्ला खानामां एक लखाशे। वालाना चार कडला शेना छे, रूपाना छे। ब विभागना पहेला खानामां बे लखाशे। एवी रीते श्री कृष्णने माथे मेवाड़ी मोड़िया छे, ब विभागना बीजा खानामां चार लखाशे। दशे आंगळीए वेढ छे अने चौथा नंबरनुं खानुं खाली रहेशे। केम के राठोड़ी मोजड़ी छे, वाक्यनी जोड़ी बनती नथी। वाक्य परथी प्रश्न बनावो। मित्रों, अहीं आपेला वाक्यो परथी एक एक प्रश्न बनाववानो छे। तमने समझाय एटले उदाहरण पण आपवामां आव्युं छे। उदाहरण, हिंडोळो आंबानी डाळे बांधवामां आव्यो छे। आ वाक्य परथी हिंडोळो क्यां बांधवामां आव्यो छे प्रश्न बनावी बतावामां आव्यो छे। ए मुजब आपेला वाक्यो परथी प्रश्न बनावी लखो। पहेलुं वाक्य, कडला रूपाना बनेला छे, तेना परथी कडला शाना बनेला छे प्रश्न बने। हिंडोळो सोनानी सांकळे बांध्यो छे, वाक्य परथी सोनानी सांकळे शुं बांध्युं छे एवो प्रश्न बनी शके। अने छेले, श्री कृष्ण चटकंते चाल चाले छे, वाक्य परथी श्री कृष्ण केवी चाल चाले छे प्रश्न बनशे। विचारो अने कहो मित्रों, तमारा घर, शाळा के आजूबाजू जोवा मळती चीज वस्तुना नाम विचारी अने आपेली खाली जग्या में खूटता अक्षर मूकीने शब्द बनाववाना छे। जुओ, पहला खानामां खू, पछी रशी अक्षरो मूकीए तो खुर्शी शब्द बने। टी मूकता टीपाय, अहीं वच्चे स मूकता वासण। हवे पे मूकता तपेली, पछी पवाली शब्द बने छे। एवी ज रीते पड़दो, गालीचो, बाजरी, पेंसिल अंतर शब्दों बीजा नंबरना खानामां बनशे। ज्यारे त्रीजा नंबरना खानामां चंपल, बाजोर, खेतर, तुवे, तकियो शब्दों बनशे। पछी ओशीकु, दुकान, हथोड़ी, बाटली अने माटलू शब्दों चौथा खानामां बनशे। ज्यारे दादलू, कपड़ा, फिरकी, रबर अने बॉटल शब्दों पांचमा खानामां बनशे। भाषा सज्जता विशेषण। मित्रों, लोकगीतमां वपरायेला केटलाक शब्दों जोईए। सांकळ, पलाण, कडला, मोजडी, सुरवाल अने चाल। मित्रों, लोकगीतमां आ शब्दों वपराया छे
परंतु एमनी साथे बीजा शब्दों पण वपराया छे, जेम के सांकळ सोनानी, पलंग पित्तळिया, कड़ना रूपाना, मुजरी राठोड़ी, सुरवाल इंखावी, चाल चटकंती। जो हजु एक उदाहरण आपी समझ आ, हूँ तमने दूध शब्द आपो तो तेनी साथे साथे तमारा मन में दूध साथे संबंध धरावता कया कया शब्दों आवे छे? थोड़ू विचार। गरम, ठंडू, थोड़ू, बगड़ेलू, गायनू, भैंसनू, फाटी गए। मित्रों, दूध नाम छे अने नामना अर्थ में वधारो करना शब्द के पद ने विशेषण कहेवाय छे। दूध साथेना आ शब्दों विशेषण छे। एवी ज रीते सांकळ, पलाण, कडला वगैरे नाम छे अने सोनानी, पित्तळिया, रूपाना वगैरे विशेषण छे। दोस्तों, पुस्तकमां आवी विशेषण अने नामनी जोड़ियो आपेली ज छे। तमे शोधजो अने शिक्षकश्रीने बतावजो। भाषा सज्जता, वचन। मित्रों, हूँ तमने केटला शब्दों बताऊ छु। आ शब्दों वांची तमारे मने थोड़ा प्रश्नना जवाब आपवाना छे। विद्यार्थी, गधेड़ो, कीड़ियो। दोस्तों, आ त्रणे शब्दों मांथी कोनी संख्या वधारे छे? कीड़ियो संख्या मां वधारे छे। ज्यारे विद्यार्थी अने गधेड़ो एक एक छे। कीड़ियो लखेलू छे एटले समझाय छे के एक थी वधारे होय। जो कीड़ी लखेलू होत तो? हाँ, तो एक ज होय। हवे अहीं जुओ, विद्यार्थी अने गधेड़ो ए एक वचनना शब्द कहेवाय, ज्यारे कीड़ियो बहुवचनना शब्द गणाय। अहीं કૌંસમાં આપેલા શબ્દો વાંચી તેમાંથી એક વચનવાળા અને બહુવચનવાળા શબ્દો શોધવાના છે। જુઓ, કડલું, હંસલો, ઘોડો, સાંકળ, હિંચકો, આંબો, વડલો અને મોડલો એક એક જ શબ્દ છે, એટલે આ શબ્દો એક વચનમાં આવશે, જ્યારે દેખા, બાણા અને માથા શબ્દો બહુવચનમાં આવશે। શબ્દકોશના ક્રમમાં ગોઠવો। મિત્રો, અહીં આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે। સુરવાલ, આંબો, મોજડી, હિંડોળ, બાજુબંધ અને રૂપું, આ શબ્દો શબ્દકોશના ક્રમમાં ગોઠવતા આ મુજબ લખાશે। સૌથી પહેલા સ્વરથી શરૂ થતો આંબો શબ્દ આવશે, પછી બાજુબંધ, મોજડી, રૂપું, સુરવાલ અને અંતમાં હિંડોળો શબ્દ આવશે। પ્રવૃત્તિ, શ્રી કૃષ્ણના વિવિધ નામની યાદી બનાવવી, વિવિધ લોકગીતો મેળવી પ્રાર્થના સભામાં રજૂ કરવા। તો અહીંયા આપણો આજે હિંડોળો પાકાવ્યો હતો એ પૂરું થઈ ગયું, બરાબર। હવે આપણે પૂરક વાચન એક એ જોઈશું, શૈલી આવે સાત। ચલો, તો હવે આપણે પૂરક વાચન એક અભિનંદન વિશે કરીશું। ચલો તો સ્ટાર્ટ કરીએ। પૂરક વાચન કવિતા એ અભિનંદન। ચાલો બાળ દોસ્તો, હું તમને એક કવિતાની થોડીક લીટીઓ સંભળાવું, તમારે સાંભળવી છે ને? ચાલો સંભળાવ। જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની, સ્વર્ણ અક્ષરે લક્ષે કવિઓ, યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની। બાળકો, આ કવિતાની પંક્તિઓમાં આપણા ગુજરાત રાજ્ય વિશે વાત કરવામાં આવી છે। ગુજરાતમાં સોમનાથમાં મહાદેવનું, દ્વારકામાં
કૃષ્ણનું મંદિર આવેલા છે. એવું ગુજરાત રાજ્ય ગૌરવશાળી છે અને ગુણોથી ભરેલું છે. તો ચાલો આવા જ ભાવને રજૂ કરતું બીજું એક ગીત સાંભળીએ. ગીત હરિયાળી બની ગઈ છે.
વેદકાળથી વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા. શું કહે છે કે વેદ એટલે કે વેદો કાળથી આપણે જૂના કેટલાય વર્ષોથી આ ધારા વહી રહી છે. દસે દિશાઓ રક્ષે દેવો નરનારી અહીં ન્યારા. શું કહે છે? દસે દિશાએ એટલે દસે દસ દિશાઓમાં, દસે દસ દિશાઓ જે છે એ બધે દેવો એ રક્ષણ કરે છે આપણું એમ, બરાબર. તું સાવ નરનારી અહીં ન્યારા, એના માણસો ખૂબ જ ન્યારા છે. તું સોમનાથનું બિલીપત્ર, તું હાટકેશનું ચંદન. શું કહે છે? તું જ સોમનાથનું બિલીપત્ર છે અને તું હાટકેશ એટલે હાટકેશ્વર માર્ગમાં મહાકાળીનું ચંદન છે. ધરતીકંપમાં ઉભો રહ્યો તું સાવ અડીખમ માણસ. ધરતીકંપ આવે ત્યારે કેટલી મુશ્કેલીઓ પડી હતી, છતાં પણ ગુજરાત અડીખમ રહ્યું, બેઠું ના રહ્યું, ઊભું રહ્યું એમ. દુષ્કાળોની દારૂણ ક્ષણમાં સતત ધબકતો માણસ. શું કહે છે? દુષ્કાળોની જે હતી ક્ષણ, જે બહુ જ ખરાબ સ્થિતિ હતી, એમાં પણ તારો હૃદય ધબકવાનું બંધ થયું નહીં. સરળ સહજતે સંતાડ્યું તે આંસુ ભીનું કરતા. સરળ અને સહજ, ખૂબ જ આસાનીથી તે તારું પોતાનું રડવાનું, પોતાનું રુદન, પોતાનું દુઃખ તે અંદર સમાવીને મોઢા ઉપર એક વાનું સ્મિત કર્યું. અભિનંદન ગુજરાત, તને અભિનંદન. ધન્યવાદ ગુજરાત, તને ખૂબ ખૂબ ધન્યવાદ. કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે ગરબે અંબારા. કમ્પ્યુટરમાં એટલે કે હવે તો કમ્પ્યુટરમાં જ કૃષ્ણ ભગવાન દેખાડી રહ્યા છે અને ગરબા અંબા રમી રહી છે. દેશ વિદેશે વેબસાઇટમાં વિસ્તરતી ગુજરાત, વિસ્તરતી એટલે વિસ્તાર પામતી. દેશ વિદેશની બધી જ વેબસાઇટમાં અત્યારે ગુજરાત જોવા મળે છે અને ગુજરાતીઓ પણ જોવા મળે છે. સમૂહ જીવનમાં સૌની સાથે વહેંચે કેવા સ્પંદન. સ્પંદન વહેંચે એટલે કે વહેંચી રહ્યા છે પોતાના કરુણ, પોતાનો સુખ, પોતાના પોતાની ખુશીઓ વહેંચે છે એમ. અભિનંદન ગુજરાત, તને અભિનંદન. શું કહે છે? અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન તને એમ. ધન્યવાદ શબ્દ સમજૂતી આપી છે. અભિનંદન એટલે ધન્યવાદ, ગૌરવ એટલે આદર, મોટાઈ મહત્તા, નંદનવન એટલે હરિયાળું, નિરંતર સતત કાયમ, પછી ધરતા ધરા તો ધરતી અને જમીન, રક્ષે એટલે રક્ષણ કરે, ન્યારા એટલે અનોખા, ધરતીકંપ એટલે હુકમ, અડીખમ એટલે ડગ્યા સિવાય આમ એક ધારું ભૂરે એમ, દારૂ એટલે ખૂબ જ ભયાનક, ક્ષણ એક પણ એક જ આમ થોડોક જ સમય, સતત એટલે સદાય એની માટે, કૃંદન એટલે રુદન, વેબસાઇટ એટલે કોઈ ચોક્કસ વસ્તુ બતાવતી કોમ્પ્યુટરની સ્ક્રિપ્ટ, વિસ્તરતી એટલે વિસ્તાર પામતી, વહેંચે એટલે વહેંચવું. ચલો આગળ જોઈએ. શબ્દ સમજૂતી. અભિનંદન એટલે ધન્યવાદ, ગૌરવ એટલે આદર, મોટાઈ મહત્તા, નંદનવન એટલે હરિયાળું, નિરંતર એટલે સતત કાયમ, ધરા એટલે ધરતી જમીન, રક્ષે એટલે રક્ષણ કરે, ન્યારા એટલે અનોખા, ધરતીકંપ એટલે ભૂકંપ, અડીખમ એટલે ડગ્યા સિવાય એક ધારું ઊભું રહેવું, દારૂણ એટલે ભયાનક, ક્ષણ એટલે પણ, સતત એટલે સદાય, ક્રંદન એટલે રુદન, વેબસાઇટ એટલે કોઈ ચોક્કસ વસ્તુ બતાવતી કમ્પ્યુટર સ્ક્રિપ્ટ, વિસ્તરતી એટલે વિસ્તાર પામતી, વહેંચે એટલે વહેંચે. પાઠ બે, કેટલાક પ્રસંગો. હવે આપણે પૂરક વાચન બે, એમાં કેટલાય પ્રસંગો આપ્યા છે એ સમજીએ. આપણી આસપાસ કેટલાય પ્રસંગો થતા હોય છે એની આપણને ધ્યાન હોય છે, છતાં પણ એનું ઘણી વખતે એ રોજબરોજના આપણા કાર્યમાં આપણામાં કેટલું વપરાતા હોય છે પ્રસંગો, આપણને કેટલાક ઉપયોગી થતા હોય છે, કેટલાક અનઉપયોગી થતા હોય છે, કેટલાક સારા કેટલાક માઠા પ્રસંગો છે તેની આપણે ચર્ચા કરીશું. પહેલાં આપણે જોઈ લઈએ એ પ્રસંગો કયા કયા છે, પછી એ પ્રસંગો વિશે સમજીશું. બાળ દોસ્તો, સારી વાર્તાઓ વાંચવાથી
महान लोकोना जीवन प्रसंगो वाचवाथी आपणे सारू जीवन जीववानी प्रेरणा मळे छे। अहीं केटला सारा प्रसंगो आप्या छे, चालो आपणे वाचीए। प्रसंग ए। सुमंत त्रीजा धोरणमां भणतो हतो। बपोरनी रिसेस पूरी थई अने बधा छोकराओ धक्का धक्की करता वर्गमां दौड़ी गया। सुमंत ने धक्को पाप्यो अने ए टेबल साथे अथड़ायो। टेबल पर मूकेलो छापीनो खड़ो पड़ी गयो अने फूटी गयो। शिक्षक બહુ કડક હતા, એમણે ફૂટેલો થયેલો અને જમીન પર ઢોળાવેલા શાકી જોયા। તે એકદમ ગુસ્સે થઈ તોફાની રામો તરફ જોઈ ગયા। આ કોનું કામ છે? વર્ણને આપો શામ, ન કોઈ બોલે કે ચાલે। સુમંત ધીરેથી ઊભો થયો અને બોલ્યો, સાથે મારાથી એક ફળિયો ખસી ગયો છે, હું ગુનેગાર છું। શિક્ષક સાચા બોલા નીડર છોકરા તરફ જોઈ ગયા। સાચું બોલનાર કોઈની ડરતા નથી। ચાલો હવે બીજો પ્રસંગ જોઈએ। પ્રસંગ બે। પંકજ બજારમાં શાક લેવા ગયો। દૂધી 20 રૂપિયે કિલોગ્રામ હતી। તેણે અડધો કિલો દૂધી લીધી અને શાકવાળાને 20 રૂપિયા આપ્યા। શાકવાળાએ બાકીના પૈસા પાછા આપ્યા। તે લઈ પંકજે ચાલવા માંડ્યો। રસ્તે ઊભા રહી એણે પૈસા ગણ્યા તો 15 રૂપિયા થયા। શાકવાળાએ ભૂલથી 5 રૂપિયા વધારે આપ્યા હતા। પંકજ તરત જ પાછો ફર્યો। તેણે શાકવાળાને કહ્યું, ભાઈ તમે મને 5 રૂપિયા વધારે આપ્યા છે, આલો આ 5 રૂપિયા। શાકવાળો પંકજ તરફ જોઈ જ રહ્યો। પંકજ એવો પ્રામાણિક, પ્રામાણિકતા એ જીવનનો ઉત્તમ ગુણ છે। દોસ્તો ચાલો હવે ત્રીજો પ્રસંગ જોઈએ। પ્રસંગ ત્રણ। દીપા સવારમાં વહેલી ઉઠે, બાને કચરો કાઢવામાં તથા વાસણ ધોવામાં મદદ કરે। દાદી માને દેવ સેવા માટે ફૂલ લાવી આપે। નાની ડોળી પોતાના પાઠ વાંચે। નાના ભાઈને પાસે બેસાડી રમાડે અને બાને જરા પણ હેરાન કરવા ના દે। દીપા એવી સામગ્રી, સાથે રહીએ સાથે જમીએ સાથે કરીએ સારા કામ। પ્રસંગ ચાર। અશ્વિન બજારને રસ્તે જતો હતો। રસ્તા પર ઘોડા ગાડી તથા મોટરની ધમાલ હતી। એક અંધ માણસ રસ્તાની બીજી બાજુએ જવા માંગતો હતો, પણ ઘોડા ગાડી અને મોટરની ધમાલને લીધે જઈ શકતો ન હતો। અશ્વિન તેની પાસે ગયો, તેણે તેનો હાથ પકડ્યો અને ધીરે ધીરે રસ્તાની બીજી બાજુએ મૂકી આવ્યો। અશ્વિન કેવો દયાળુ! દયા ધર્મનો મૂળ છે। બાળમિત્રો પ્રસંગો તો ખૂબ સરસ છે, આપણને ઘણું જાણવા મળ્યું। હવે આગળનો પ્રસંગ જોઈએ। પ્રસંગ પાંચ। ખુશાલીની બહેનપણી પૂજાની વર્ષગાંઠ હતી। 5-7 બહેનપણીઓ
ભેગી થઈ હતી. પૂજાની બાએ બધી છોકરીઓને પાંચ પાંચ પીપરમિન્ટ આપી. બીજી છોકરીઓ પીપરમિન્ટ ખાઈ ગઈ પણ ખુશાલીએ ગજવામાં મૂકી. ઘેર જઈ પોતાના બે ભાઈ અને કાકાના દીકરા તથા દીકરીને એક એક પીપરમિન્ટ આપી અને ખાધી. ખુશાલી એવી વાર સોઈ. એકલા ખાવા કરતા વહેંચીને ખાવામાં વધુ આનંદ મળે છે. પ્રસંગ છ. નિલેશ એના ચાર ભાઈબંધો સાથે રમતો હતો. એની માએ એને પાંચ કેરી આપી. નિલેશે ચારે ભાઈબંધોને એક એક કેરી આપી અને પાંચમી કેરી પોતાના માટે રાખી. તે પોતાની કેરી ખાવા જતો હતો તેવામાં એને એક ગરીબ છોકરાને એમની તરફ અને એમની કેરી તરફ દયામય ચહેરે જોતા જોયો. નિલેશે તરત જ પોતાની કેરી પેલા ગરીબ છોકરાને આપી દીધી અને પોતે ન ખાધી. નિલેશ કેવો પરગજો. પારકા પ્રત્યે પ્રેમ એટલે પરોપકાર. બાળદોસ્તો, બધા પ્રસંગ વાંચવાની અને આવા બાળકો વિશે જાણવાની ખૂબ મજા આવી અને શીખવા પણ મળ્યું. ચાલો હવે છેલ્લો પ્રસંગ જોઈએ. પ્રસંગ સાત. મનન અને એનો નાનો ભાઈ અંગદ શાળામાં ભણતા હતા. આજે એમની શાળામાં રમતગમતનો કાર્યક્રમ હતો. બંને જણ સાંજે એ કાર્યક્રમ જોવા જવાના હતા. બપોરે અંગદને એકાએક તાવ ચડ્યો અને એમના પપ્પાએ અંગદને કાર્યક્રમ જોવા જવાની ના પાડી. મનન પણ કાર્યક્રમ જોવા ન ગયો અને તેણે અંગદ પાસે બેસી એને નાની નાની વાતો વાંચી સંભળાવી. મનન કેવો પ્રેમાળ. સંબંધ મુશ્કેલીમાં પરખાય છે. શબ્દ સમજૂતી. સામગ્રી એટલે કામમાં રચી પચી રહેનારી. વહાલસોઈ એટલે વહાલમાં ઉછરેલી લાડકબાઈ. પરગજો એટલે પરોપકારી. પાઠ ત્રણ. ખીચડી પકાવું છું. તો અહીં આપણું પુનરાવર્તન એક અને બે પૂરું થાય છે, બરાબર.